हेलो विद्यार्थी मित्रों, ધોરણ 10 ની અંદર પહેલું ચેપ્ટર છે આપણું જે ભણાવવાનું તે છે ચેપ્ટર નંબર 2 બહુપદીઓ, જે આપણે ઓલરેડી 9મા ધોરણની અંદર જોઈ ગયેલા છીએ. હવે આ ચેપ્ટરની અંદર જો બેઝિકની વાત કરીએ થિયરીની, તો સૌપ્રથમ આપણો થિયરીનો પ્રથમ મુદ્દો બને છે કે કોઈ પણ બહુપદી જો p of x હોય તો એમાં ચલ x એના મહત્તમ ઘાતાંક એટલે કે મોટામાં મોટી ઘાત અને બહુપદી p of x ની શું કહેવામાં આવશે? ઘાત. જેમ કે આપણને ઉદાહરણ તરીકે આપેલું છે 4x + 2 એક બહુપદી છે, એટલે કે બે પદવાળી. એમાં x ની કેટલી ઘાત છે? 1 ઘાત, એટલે આપણી 1 ઘાતવાળી બહુપદી બનશે. એવી રીતે 2y² - 3y + 4. એમાં ચલ y માં કેટલી ઘાત આપેલી છે? ટોટલ 2 ઘાત, એટલે કે y ની મોટામાં મોટી ઘાત કેટલી છે આપણે અહીંયા? 2, એટલે એને 2 ઘાતવાળી બહુપદી કહીશું. તેવી જ રીતે ત્રીજી બહુપદી છે અહીંયા આપણને 5x³ - 4x² + x - √2. એમાં x ની મોટામાં મોટી ઘાત આપણને કેટલી આપેલી છે અહીંયા? 3, તો એ બહુપદીની ઘાત કેટલી બનશે? 3. સેમ એવી જ રીતે અહીંયા બહુપદીમાં ચલ તરીકે u આપેલો છે અને u ની મોટામાં મોટી ઘાત છે 6, તો એમાં બહુપદીની ઘાત બનશે 6. હવે અહીંયા જોઈએ મિત્રો, અહીંયા જોઈએ તો x વાળા જે પદ છે એ કાં તો છેદમાં છે આપેલા અથવા તો વર્ગમૂળમાં આપેલા છે. તો એક વસ્તુનો ખ્યાલ રાખશું મિત્રો કે જ્યારે ચલની ઘાત કોઈ પણ ઋણ અથવા તો અપૂર્ણાંક હશે, બરાબર, ઋણ અથવા અપૂર્ણાંક એટલે કે અંશ અને છેદવાળી સંખ્યા, તો એવી ઘાત માન્ય ગણાશે નહીં. એટલે કે આ એવી અભિવ્યક્તિઓ બહુપદી થતી નથી. અહીં જોઈએ તો x ની વર્ગમૂળ છે. વર્ગમૂળ એટલે કે શું? તો કે 1/2 ઘાત, એટલે કેવી થઈ? અપૂર્ણાંક ઘાત થઈ, જે આપણે યોગ્ય ગણાશે નહીં. એટલે અભિવ્યક્તિ કેવી? બહુપદી બનશે નહીં. બહુપદી બનવા માટે ચલની ઘાત ફરજિયાતપણે ધન પૂર્ણાંક હોવી જોઈએ. કેવી? ધન પૂર્ણાંક, એટલે કે પ્લસ હોવી જોઈએ અને પ્લસ પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ. હવે ઘાતના આધારે જો બહુપદીનો ભાગ પાડીએ તો 1 ઘાતવાળી બહુપદીને કેવી બહુપદી કહેશું? સુરેખ બહુપદી. જેમ કે 2x - 3 √3x + 5y + √2. એવા ઘણા બધા ઉદાહરણો આપણે અહીંયા આપેલા છે. અને સુરેખ બહુપદીની અંદર આમાં જોઈએ તો જો અહીંયા 2x + 5 - x². x² છે, જો મોટા મોટી ઘાત x ની 2 ગઈ હતી, એટલે સુરેખ બહુપદી તે બનશે નહીં. બરાબર. એવી જ રીતે x³ + 1 વગેરે જે બહુપદી સુરેખ બહુપદી નથી, કારણ કે એમાં ઘાત 1 કરતાં કેવી છે? વધારે છે.